જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં આ બુકમાં પ્રકરણ નંબર 7 જગ અને મગ સ્ટાર્ટ કરવાનો છે। આગળના વિડીયોમાં આપણે ચોપડીમાં આ ચેપ્ટર પૂર્ણ કર્યું છે। તો ચલો આ બુક કાઢો અને તેનો પ્રશ્ન નંબર 1, ગુંજાશનો મોટો એકમ ખાલી જગ્યા છે। નીચે તમને 4 ઓપ્શન આપેલા છે। તો ગુંજાશનો મોટો એકમ આવશે લીટર, તેમાં લખવાનું છે લીટર, જવાબ આવશે એ। ચલો લખ્યું બાળ મિત્રો મારી સાથે। ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ગુંજાશનો નાનો એકમ ખાલી જગ્યા છે। તો નાનો એકમ આવશે ડી, મિલીલીટર, લખો મારી સાથે મિલીલીટર, ડી। ત્રીજું છે, 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર થાય। તો 1 લીટર બરાબર બાળ મિત્રો 1000 મિલીલીટર થાય। તો અહીંયા લખવાના છે 1000, અહીંયા આવશે ડી। ત્યાર પછી ચોથું છે, મિલીલીટરને ટૂંકમાં ખાલી જગ્યા કહે છે। તો મિલીલીટરને ટૂંકમાં મિલી કહે છે, અહીંયા લખો સી। ત્યાર પછી છે પાંચમું, 5 લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર થાય। 1 લીટર બરાબર 1000 થાય, તો 5 બરાબર 5000, સી આવશે, લખો 5000 મિલીલીટર, અહીંયા આવશે સી। ચલો સમજાય છે બાળ મિત્રો। ત્યાર પછી છે છઠ્ઠું, 3000 મિલીલીટર બરાબર ખાલી જગ્યા લીટર, તો 3 લીટર, એ આવશે। ત્યાર પછી છે સાતમું, 3 લીટર બરાબર 300 મિલી થાય, તો 3 લીટર બરાબર 3000 મિલી થાય। તો આ વિધાન કેવું છે? ખોટું છે, તેમાં ખોટું કરવાનું છે। ત્યાર પછી છે આઠમું, 8000 મિલી બરાબર 8 લીટર, તો હા આ વિધાન કેવું છે? ખરું છે। ત્યાર પછી છે નવમું, 1 લીટર બરાબર 500 મિલી થાય, ના 1 લીટર બરાબર 1000 મિલી થાય। તો આ વિધાન કેવું છે? ખોટું છે। સમજાણું બાળ મિત્રો। ત્યાર પછી 10મો પ્રશ્ન છે, મિલીલીટરમાં રૂપાંતર કરો। 3 લીટર બરાબર 3 લીટર અને 850 મિલી આપ્યા છે। તો 3 લીટરને આપણે મિલીમાં ફેરવવાના, એટલે 3 ગુણ્યા 1000 કરીએ એટલે 3000 મિલી થાય, અને બીજા 580 મિલી, એ બંનેનો સરવાળો કરીશું એટલે 3580 મિલી આવશે। આવી જ રીતે તમારે બીજો દાખલો કરવાનો છે। એમાં આપ્યું છે 7 લીટર ને 280 મિલી, તો લખો મારી સાથે 7 લીટર બરાબર 7 ગુણ્યા 1000 એટલે 7000 થાય, 7000 મિલી વત્તા 280 મિલી બીજા। હવે આ બંનેનો સરવાળો કરીએ, 0 નો 0, 8 ના 8, 2 ના 2, 7 ના 7, 7280 મિલી, આ જવાબ। ત્યાર પછી છે ત્રીજો દાખલો, તેમાં આપ્યું છે 80 લીટર, તો 80 લીટર બરાબર 80 ગુણ્યા 1000, 8 એકા 8, અને કેટલા મીંડા છે? 3 મીંડા અને 1 મીંડું આ, એટલે 4 મીંડા પાછળ લગાવી દેવાના, એટલે 80000 આવશે, 80000 મિલી। ચલો આવડે બાળ મિત્રો। ત્યાર પછી છે ચોથું, 2 લીટર 356 મિલી, તો ચલો 2 લીટર બરાબર 2 ગુણ્યા 1000 એટલે 2000 મિલી વત્તા 356 મિલી, તો કેટલા મિલી થાય? તો ચલો સરવાળો કરો એટલે આપણને જવાબ મળશે। ચલો લખો 6 ના 6, 5 ના 5, 3 ના 3 ને 2 ના 2, જવાબ આવ્યો 2356 મિલી।
સમજાણું બાળમિત્રો? આવી રીતે તમને લીટરમાંથી મિલીમાં ફેરવતા આવડે ને બાળમિત્રો? ત્યાર પછી છે પાંચમું, 5 લીટર બરાબર 50 સેમી. તો લખો મારી સાથે, 5 લીટર બરાબર 5 ગુણ્યા 1000 એટલે 5000 મિલી વત્તા બીજી 50 મિલી. મિલીના મિલી અહીંયા લખી દેવાના, 0 નો 0, 5 ના 5, 0 નો 0 ને 5, 5050 મિલી જવાબ. ત્યાર પછી છે છઠ્ઠો દાખલો, 10 લીટર બરાબર 700 મિલી. તો 10 લીટર બરાબર 10 ગુણ્યા 1000 એટલે પાછો 1 મિનિટ લાગી જાય એટલે 10,000 આવશે. 10,000 મિલી વત્તા હજી 700 મિલી આપ્યા છે. ચલો સરવાળો કરીશું. 0 નો 0, 0 નો 0, 7 ના 7, 0 નો 0 ને 10, 10,700 મિલી આવશે જવાબ. ચલો આવડે બાળમિત્રો? ત્યાર પછી છે સાતમો દાખલો, 12 લીટર અને 10 સેમી. લખો મારી સાથે, 12 લીટર બરાબર 12 ગુણ્યા 1000 એટલે આવશે 12,000 મિલી વત્તા બીજા 10 મિલી. ચલો કરો સરવાળો. અહીંયા લખવાનું છે મિલી. 0 નો 0, 1, 0, 2 ના 2, 1 નો 1, 12,000 ને 10 આવશે મિલી. ચલો આવડે? ત્યાર પછી છે આઠમો દાખલો, 1 લીટર ને 336 મિલી. તો 1 લીટર બરાબર 1000 મિલી વત્તા 836 મિલી. ચલો મિલીના મિલી લખી દો નીચે, 6 ના 6, 3 ના 3, 8 ના 8 ને 1, 1836 મિલી. ચલો આવડે ને બાળમિત્રો તમને? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, લીટરમાં રૂપાંતર કરો. ચલો 3000 ને લીટરમાં રૂપાંતર કરીએ એટલે 1000 વડે કાપવાના. તો 1000 વડે આપણે એને કાપીશું, ભાગીશું એટલે 3 જવાબ આવશે. 3000 બરાબર 3 લીટર. હવે 1050 મિલી છે તો કેટલા લીટર અને કેટલા મિલી? તો અહીંયા 1 લીટર આવશે અને અહીંયા 50 મિલી આવશે. પછી 8060 છે તો 8 લીટર અને 60 મિલી. 2045 મિલી છે તો 2 લીટર અને 45 મિલી. ત્યાર પછી છે 3456 તો 3 લીટર 456 મિલી. આવડે છે ને બાળમિત્રો મારી સાથે લખતા? 4000 મિલી આપ્યું છે તો 4 લીટર, 7000 મિલી છે તો 7 લીટર, 9000 મિલી છે તો 9 લીટર. આવડે ને તમને મિલીનું લીટરમાં ને લીટરનું મિલીમાં ફેરવતા? ત્યાર પછી છે 12મું, 1 લીટર બરાબર 500 મિલી આપેલા છે તો કેટલા ઘટે છે? તો હજી 500, તો લખવાનું 500 મિલી. પછી 1 લીટર બરાબર 200 આપ્યા છે તો કેટલા ઘટે છે? 800. 1 લીટર બરાબર 100 આપ્યા છે તો હજી કેટલા ઘટે છે? તો અહીંયા લખીશું 500 એટલે 600 થયા અને 200 અને 200, 200 ને 200 400, 500 900 1000 થઈ ગયા 1000 મિલી. ત્યાર પછી 15મું છે 1 લીટર બરાબર 200 મિલી. તો એમાં લખો 300 મિલી, 300 મિલી ને 200 મિલી. પછી 16મું છે 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલી, ખાલી જગ્યા મિલી, ખાલી જગ્યા મિલી. લખો 500 મિલી, 300 મિલી ને 200 મિલી. કુલ 1 લીટર થવું જોઈએ. 17મું છે દવાની નાની શીશીમાં અમુક મિલી દવા જ હોય છે. તો આ વિધાન કેવું છે? ખરું છે. ત્યાર પછી છે 18મું, તેલના ડબ્બામાં તેલ લીટરમાં હોય છે. તો વિધાન કેવું છે? ખરું. ત્યાર પછી છે 19મું, દૂધની કોથળીમાં દૂધ મિલીમાં આવે છે કે લીટરમાં? તો શેમાં આવે છે બાળમિત્રો? દૂધની કોથળીમાં દૂધ મિલી અને લીટર બંનેમાં આવે છે. તો મારી સાથે જવાબ લખો તો બાળમિત્રો, દૂધની કોથળીમાં દૂધ મિલી
અને લીટર બંનેમાં આવે છે. ચલો આવડે બાળમિત્રો. પ્રશ્ન નંબર 20 શું કીધું છે? નીચે આપેલી બોટલમાં પાણીનું પ્રમાણ જણાવો. તો અહીંયા કેટલું આપ્યું છે? 300. તો અહીંયા 300 લખી દેવાના. અહીંયા કેટલું છે? 100. તો અહીંયા લખવાના 100. અહીંયા કેટલું છે? 2 લીટર અને 200 મિલી. જ્યાં સુધી ભરેલું હોય તે જ માપ આપણે લખવાનું છે. આવડશે ને બાળ મિત્રો? ત્યાર પછી અહીંયા કેટલા છે? તો 200. ચલો લખો. અહીંયા 400, અહીંયા 4 લીટર, અહીંયા 300 મિલી, અહીંયા 1 લીટર, અહીંયા 500 મિલી, અહીંયા 5 લીટર, અહીંયા 400 મિલી. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 20 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં 20 અહીંયા આપણે બાળમિત્રો 20 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 21મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.